Oh.
Thank you.
Thank you.
उस पर जरा आप गौर करें। रावण विनाश पछी सीताजी साथ भगवान अयोध्या हुआ माटे निकले छे। रुचिर पुष्पक विमान मा भगवान राम सीताजी लखन अने सखाओनी साथे आरूढ़ थया। ब्राह्मण ना चरण मा वंदन करी विमान उत्तर दिशा तरफ अयोध्या तरफ गति करवानी तैयारी में ए वक्ते सीताजीए भगवान पासे एक मांगणी करी कि महाराज मारी एक इच्छा छे। बोले शू? आपे आ बधुं कर्युं, रावण ने मार्यो, मने बंधन माथी मुक्त करी, मैं धन्य बनी, पण ज्यारे रावण मने अपहरण करीन लाव्यो त्यारे तो हूँ परवश हती। एक जटायु ने मैं जोया, एमने मारा माटे युद्ध कर्युं। एक ऋष्यमुख पर्वत पर वानर अने बंदर बधा रीछ अने वानर बधा जे कई बैठा हता एने मैं जोया अने मैं मारा वस्त्रों फेंक्या कि भाई निशानी कहीं मळे, मारी माहिती आ लोको आपी शके। पण पछी हूँ एटली परवश अने बेभान जेवी स्थितिमां हती कि रावण मने कये मार्गे लंकामां लाव्यो ए मने ख्याल नथी। मारी इच्छा छे तमारा साथे होत तो हूँ बधा आश्रमो बधी भूमिना दर्शन करी शकी होत। हवे मारा अशोकवनमां आव्या पछी तमे पंचवटीथी जे रीते यात्रा करी एज मार्गे विमान पाछू लई जाओ और मुझे देखाते दिखाते चलो कि क्या क्या तमें रुकाया, क्या क्या तमें शुरू। मैं ये भूमि का दर्शन करना चाहता। ठीक है, विमान मा आवाज थई अने भगवान विमान मा चालू विमान है श्री जानकी जी ने बधी बात करे छे। देखाड़ता जेम कोई रनिंग कॉमेंट्री आपे एम राघव खुद नहीं, लखन ने काम सौंपू नहीं, हनुमान ने काम स्वयं कह रहे रामचरितमानस। कह रघुबीर देखु रान सीता, साक्षात ठाकुर आंखें देखो अहवाल आपे दिखाते जा रहे हैं। विमान चला लंका के रण मैदान से। ठीक से सुने, कह रघुबीर देखो रण सीता, कह रघुबीर। मैं आपको सिद्धांत के प्रति ले जाना चाहता हूं, इसलिए प्रसंग लंका कांड से लिया। लक्ष्मण इहा हत्यो इंद्र जीता, लक्ष्मण देखो जानकी ये रण मैदान। लक्ष्मण इहा हत्यो इंद्र जीता, लक्ष्मण इहा हत्यो इंद्र जीता, कह रघुबीर देखो रण सीता। विशाल मैदान ऊपर विमान निकलो और जानकी को निमंत्रण कर रहे हैं राठ राघव कि देखो जानकी आ मैदान में तुम्हारा माटे युद्ध थयो। अने लंका नु युद्ध एटले विश्व में आवु युद्ध नथी थयो। महाभारत नु युद्ध गौण छे लंका ना युद्ध करता। लंका ना युद्ध नु राम रावण ना युद्ध नु वर्णन करता कवियो ये ने संस्कृत वांग्मयो ये एम कहवू पड्यू कि समुद्र ना समान समुद्र, आकाश ना समान आकाश, एम राम रावण ना युद्ध समान राम रावण नु युद्ध।
उनके साथ कोई उपमा नहीं लगाई जाती, ऐसी लड़ाई कभी लड़ी नहीं गई। ये विशाल पटांगण ना ऊपर विमान माती श्री ठाकुर जानकी जी को दिखा रहे, लखन आज गए लक्ष्मण इंद्रजीत ने मारे। लखन प्रभु ने प्रणाम करे, हाँ ठीक है महाराज, बस यहां बोले हाँ ये जगह पर उसको थोड़ूक विमान आगड़ गयु तो मानसकार कहते हैं हनुमान और अंगद को भगवान ने दिखा, देखो ये दोनों को, ये दोनों ने जिन जिन को मारे हैं वो यहां सब पड़े हैं, देखो आप मानसकार की चौपाई में। अंगद रन मारे अंगद रन मही पर निशाचर भारे रन मही पर निशाचर भारे रन मही पर निशाचर रावण कुंभ करण दो भाई रावण कुंभ करण दो भाई ते सुरमुनि दुखदाई यहाँ हाते कह रघुबीर देखो रन सीता कह रघुबीर देखो रन सीता यहाँ लक्ष्मण इहा तो इंद्र जीता लक्ष्मण रघुबीर देखो रघु तो हनुमान ने अंगद ना मारेला आ महान भयंकर राक्षसो यहाँ एना जे पहला पड़िया छे। ठीक है प्रभु, जानकी देखती है विमान और जहां अगर भूमि गई विमान ने भगवान का जरा चक्कर लगाओ यहाँ इस भूमि पर तो चक्कर लगाई गई और भगवान जानकी ने देखाड़े कि रावण ने कुंभकर्ण ने जे बनने भाइयों छे सूर ने मुनियों ने दुख देनारा एने अहीं हणवा माव्या। ध्यान देना यहां हते अहीं लक्ष्मण इंद्रजीत ने मार्यो स्पष्ट देखाड़ू लक्ष्मण ने मार्यो अहीं हनुमान ने अंगदे मोटा मोटा भारी राक्षसों ने मार्या पण रावण ने कुंभकर्ण ने अहीं मारवामां आव्या कोणे मार्या एक कर्ता नो लोप कर्यो इहां हते। जानकी जी विनोद करने लगी कि महाराज तो यहां लक्ष्मणे इंद्रजीत ने मारो ने यहां हनुमाने नंगद आने मेरा तो तमे कहीं करू के कहीं करू नहीं आपने तो कुछ किया ही नहीं मेरी शोध तो हनुमान जी ले आ गया तमे कहीं करू
आपने तो कुछ किया ही नहीं। बोले जानकी मैं एक काम करू, यहां से तू बांधो अरु, ये मैं करू। मैं कोई ने मारा नथी, मारी मारवानी संस्कृति नथी जानकी, मारी संस्कृति तो सेतु बांधवानी संस्कृति। यहां से तू बांधो अरु, थापे वो शिव सुख धाम, सीता सहित कृपा निधि, शंभु ही किन प्रणाम। विमान माथी बतायू के अही सेतु बनायो, मैं आ करू सेतु बांध्यो अने शिव नी स्थापना करी। आ बात सांभळता जानकी तुरंत माथु नमायू, रामजीए पण साथ साथ नमावी, भगवान सेतु बंद रामेश्वर ने प्रणाम कर। ये है तुलसीदास जी का वैश्विक विचार। राम कोई ने मारवा माटे नथी, राम सेतु बांधवा माटे छे, अने सेतु बांध्या पछी कल्याण नी प्रतिष्ठा करवा माटे राम अवतार छे। समाज मा सेतु बांधो अने कल्याण नी प्रतिष्ठा करो, अहीं करता भाव छे। बाकी कोई ने मारवा मा करता पण नथी, मारे तो काल आखी दुनिया ने मारे छे, एमा कोई बहु मोटाई नथी। काल ना गळा मा कोई विजय माला पहेरावी नथी, अने काल ने हाथी उपर बेसाडीने कोई सरघसो काढ्या नथी। काल ने ब्रह्मा ए कोई मोटा मोटा पद्मश्री के पद्म विभूषण ना इलकाबो आपा नथी। बधाने मारवा ए तो सामान्य छे, पण सेतु बांधो, कापवा करता कल्याण नी स्थापना करवी, संहार करता सेतु निर्माण करवो, यहां है राम संस्कृति। काट नहीं तो बहुत सामान्य बात है। आ दुनिया जन्मी त्यार थी काल बजाने मारतो आयो, कोणे काल नु सम्मान करू? डरते हैं लोग उनसे, इनका मुंह न देखे काल का, किसने सम्मान किया काल? अनुभव पर थी दुनिया ना जो तू मल जे मल से कयामत मा, जलन मात्री का शेर है। अनुभव पर थी दुनिया ना तू मल मल से कयामत मा, तो तने जोई ध्रुजारी आवशे, अमने आदर नहीं आवे। तने जोई ध्रुजारी आवशे, अमने आदर नहीं। तारी आ दुनिया मा आया पछी अमे एटला कष्टो सहन कर्या छे नाशवंत जगत मा, के तारी गैरहाजरी मा जो आ थयु तो हे काल नारायण, हे काल देव, तने जोया पछी अमने आदर नहीं आवे, कयामत मा ध्रुजारी छूटशे। तने जोई ध्रुजारी आवशे, अमने आदर नहीं आवे। दुखी थावाने माटे कोई धरती पर नहीं आवे, अने हवे सदियो जसे पण कोई पैगंबर नहीं आवे। हवे सदियो जसे पण कोई यहां पैगंबर नहीं आवे। तमे मित्रों बधा भेगा मळी वेची ने पी नाखो, जलन मात्री बहु सीधा साधा शब्दों में सरस लखे। तमे मित्रों बदा भेगा मळी वेची ने पी नाखो, कारण के जगत ना जेर पीवाने हवे शंकर नहीं आवे। जगत ना जेर पीवाने हवे शंकर नहीं आवे। अने हजी तो दुखो आया छे फकत बे चार संख्या मा, हजी तो घणा एटला दुख आया पण आववानी शुरुआत थई गई, रस्तो थई गयो। हजी तो दुखो आया छे फकत बे चार संख्या मा, तो भलाशी खातरी के ए पछी लश्कर नहीं आवे। भलाशी खातरी के पछी लश्कर नहीं आवे। तमे पण दुश्मनो चालो अमारा स्नेहियो साथे, तमे पण दुश्मनो चालो अमारा स्नेहियो साथे, कारण जलन नी लाश ऊचकवा अही ईश्वर नहीं आवे। जलन नी लाश ऊचकवा ईश्वर नहीं आवे। तो तने जोई ध्रुजारी आवशे, अमने आदर नहीं आवे।
તો કાળનું કોઈએ સામયું કર્યું હોય એવા દાખલા નથી. કાપવાનું કાપનારના સામયા થતા નથી. થંભી જાઓ તલવારિયા, કા તરવાર સજાવો. વિનોબાજીએ બૂમ પાડી, થંભી જાઓ હે તલવાર વાળાઓ, હે તોપ ગોળા વાળાઓ, અટકી જાઓ. શું કામ તલવારને ધાર કરો છો? શું કામ ધાર તારો? એ તલવારને ભાંગી નાખો, એને પીગાળી નાખો, અને એમાંથી તંબુરાના તાર બનાવીને ભજન અને આધ્યાત્મિક જગતનું નિર્માણ કરો. હે તલવારિયા, થંભી જાઓ, રૂક જાઓ. આપણો મેઘાણી પણ લગે, ગણરે બોલે ને હેરણ સાંભળે, બંધુડો બોલે ને બેનડ સાંભળે. તો કાપનારનું સ્થાપન નથી થતું. કાપવું એ કોઈ બહુ મોટી વાત નથી. રામજીની સમગ્ર રામાયણની વિચારધારા છે. ઈહાં સેતુ બાંધ્યો અરુ, થાપેવું શિવ સુખ ધામ. જાનકી, મેં આટલું કર્યું, સેતુ બાંધ્યો અને શંકર ભગવાનનું કલ્યાણકારી મંગલમય સ્થાપન કર્યું. જાનકી અને રામે શંભુને પ્રણામ કર્યા. તો સેતુ બંધ અને કલ્યાણની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની વૈશ્વિક વિચારધારા પ્રદાન કરનાર હુલસી નંદન ગોસ્વામીજી કે રામચરિત માનસ કી રામકથા મેં આઈએ અબ ક્રમ મેં આગે યાત્રા કરે. બારાત नाच ही गाव ही गीत, परम तरंगी भूत सब. ભૂત પ્રેત પિશાચો નાચે છે, ગાય છે. તરંગી ભૂત પ્રેતો શિવજીની બારાતમાં, અને દેવતાઓને દેવતાઓની સ્ત્રીઓ કહેવા લાગી. જસ દુલહ તસ બની બરાતા, જેવો વરરાજો એવી જાન બની ગઈ, આમ બધા બોલે છે. અને યાત્રા ઉપડી હિમાચલ પ્રદેશ પહોંચે છે. ઈહા હિમાચલ રચે બુબિતાના, સુંદર મંડપ રૂપો છે હિમાલય. જે મંડપમાં દુલ્હા તરીકે ભગવાન ભૂતભાવન બેસવાનો હોય, અને જે મંડપની અંદર દુલ્હન તરીકે જગતની પરાંબા માં ભવાની બેસવાની હોય, એ મંડપ ત્રણ લોકમાં ઉજાગર ગણાય, એનું કોણ વર્ણન કરીશ. સામયુ લઈને હિમાલય પ્રદેશના લોકો આવ્યા છે. કોઈને આનંદ સમાતો નથી. અમારી ભવાનીએ આટલી તપસ્યા કરી, એનો પતિ કેવો રૂપાળો હશે. લોકો બહુ ભાવ લઈને આવ્યા છે, પણ દેવતાઓ બહુ ચાલાક હોશિયાર. દેવતાઓને થયું કે હિમાચલ પ્રદેશના લોકો ભાવમાં હશે, પણ આ વરરાજાને અને એના સમાજને જોયા પછી કોઈ ઊભા નહીં રહે અને બધા જતા રહેશે, તો આપણને ઉતારા કોણ આપશે, આપણું સન્માન કોણ કરશે? એટલે ઇન્દ્રાદી દેવતાઓએ નિર્ણય કર્યો, આપણે બધા આગળ ગોઠવાઈએ અને વરરાજાને પાછળ રાખીએ. પહેલું આપણું સન્માન થાય, આપણને ઉતારા મળે, પછી વરરાજાનું છેલ્લે જે થવું હોય તે થાય. કારણ કે એને ઉતારાની જરૂર નહીં, એને તો સ્મશાનમાં ફાવશે, કારણ કે એને કંઈ મકાનની જરૂર નથી. સ્વાર્થી દેવતાઓ આગળ શિવજીના ગણોએ શિવજીને કહ્યું, મહારાજ લગ્ન તો આપના છે, આ લોકો આગળ બોલી, કોઈ ચિંતા નહીં, જેને સન્માનની ભૂખ હોય એને આગળ રહેવા દો. શિવજી પાછળ રહે. સામયુ આવે છે. સૌ પ્રથમ ભગવાન વિષ્ણુને જોઈ હિમાલયના નરનારીઓ બહુ જ રાજી થયા. લોકો એમ જ માન્યું કે આ જ વરરાજા છે. કોઈએ તો ઉતાવળમાં વિષ્ણુ ભગવાનને પૂછ્યું, તમે વરરાજા છો? વિષ્ણુ ભગવાને કહ્યું, નહીં, હું તો જાનૈયો છું, વરરાજા તો પાછળ છે. લોકો બહુ રાજી થયા, અમારી પાર્વતી કેટલી ભાગ્યવાન, એના પતિની જાનમાં આવેલા જાનૈયાઓ જો આટલા રૂપાળા હોય તો વરરાજો પોતે કેટલો રૂપાળો હશે. વિષ્ણુ ભગવાન કહે, તમારું ગણિત ખોટું છે. વરરાજાને જોયા પછી ખ્યાલ આવશે આમાંથી કેટલા જીવતા રહેશે, એ જ એક સવાલ રહેશે. વિષ્ણુને સન્માન, ઇન્દ્રાદી દેવતાઓને સન્માન, અને છેલ્લે જ્યારે ભગવાન શંકરનો સમાજ. સંત અને ભગવંત એનો સ્વભાવ છે, લગભગ છેલ્લે રહે, મોટે ભાગે અંતરથી એ છેલ્લે રહેશે. અમારો નરસિંહ મહેતો એના દીકરાને પરણાવવા ગયો તો બધાને આગળ કર્યા, ને પોતે છેલ્લે રહ્યો, પોતાના દીકરાને પરણાવવા ગયો. તમે શામળના વિવાહની વાત સાંભળી છે? કાંઈ ઘરમાં નહીં, જાનમાં કોઈ નાગર આવવા તૈયાર નહીં. આના છોકરાના લગ્નમાં શું જવાનું, એમાં વાહનની વ્યવસ્થા નહીં, નાગરો એ વિરોધ કર્યો, અમે નથી આવવાના. આખ્યાનમાં તો એવું આવે છે કે ચટાક ચોરે બેસીને નાગરોએ ભેગા થઈને સહીઓ લીધી કે નરસિંહ મહેતાના છોકરાના લગ્નમાં જે જશે એને નાતબાર મૂકવામાં આવશે.
બધાએ સહીઓ કરી. નાગર ગ્રહસ્થોના જુવાન છોકરાઓએ વડીલોની સામે બળવો કર્યો કે ભાભાઓ ભલે ના આવે પણ આપણે જવું છે, અને છોકરાઓ તૈયાર થયા એવી કથા છે. બાકી તો સાધુ ને મહાત્માઓ કોથળા ભરી ભરીને તુલસીની માળાઓ ને રુદ્રાક્ષના પારાણ જાણે કંઠી બાંધવા નીકળ્યા હોય, આમ ઢોલ ને જાંજ મૃદંગ ને આ બધું લઈ લઈ નીકળ્યા. માણેક મેતી રડે દીકરાના લગ્ન અને કાંઈ બોલે, પણ આપણો દીકરો હોય તો આપણે ચિંતા કરીએ? દીકરો તો એનો છે, શું કામ એને નહીં ચિંતા હોય? આપણે એના મા બાપ તો દૈહિક મા બાપ છીએ, આત્મા તો પરમાત્માનું સંતાન છે. આ ભરોસો. બળદગાડા ગામમાંથી કોઈ આપ્યા નહીં, મરેલા જેવા બળદો માંડ માંડ ચાલે, ખોખડ ધત બળદગાડાઓ, એમાં બધા ગોઠવાણા ગોપીચંદનના લાટાઓ લીધા, ભજન કીર્તન કરતા કરતા એકે લગ્નનું ગીત ગવાયું નહીં શામળના વિવાહમાં, ભજન જ ગવાયા રામગરી ને પ્રભાતિયા ને ભજન ને આજ બોલાય. સાધુ સંતો લઈ નીકળ્યો. નાણેક મેતીને ચિંતા થાય, પણ ભગવાનને ચિંતા થવા લાગી કે મારું નામ બદનામ થશે. રુક્ષ્મણીને કીધું, રુક્ષ્મણી
શેઠાણી નું રૂપ ધારણ કરો અને હું શેઠ નું રૂપ લઉં. ગરુડ, ઉદ્ધવ, અક્રૂર બધા ઉભા થયા. ભગવાન બોલે, જલ્દી ચાલો, નરસિંહાના દીકરાનું લગ્ન છે ને એની પાસે કાંઈ નથી, નામ બદનામ થશે, જલ્દી કરો. અને યાદવની આખી જમાત નાગરોના રૂપ લઈ, બીજા સંબંધીઓના રૂપ લઈ લઈ અને નરસિંહાની એ બધી જમાત શામળના સસરાને ગામ પહોંચે એના પહેલા તો ભગવાનનો બધો સમાજ ઉતર્યો. એમ કહેવાય છે કે શામળ નરસૈયાનો જે વેવાય હતો એને બહુ ગર્વ હતો કે એ વખતે એની પાસે 7 કોટી કોરી હતી સોના મહોરો, અને એને બહુ ગર્વ હતો કે આ ભગત મારો વેવાય શું લાવશે. એમાં ભગવાને આવી ડેરા તંબુ નાખ્યા અને કોઈએ ખબર આપ્યા કે માણસો ઉતર્યા છે. અદભુત, કોણ છે પૂછો, જરા તપાસ કરો. બોલે, બધા એમ કહે છે કે અમે તો જાનમાં આવેલા છીએ, જાનમાં આવેલા દેવતાઓ યાદવો ભગવાનની સાથે ડેરા તંબુ નાખે. પછી વેવાય વેવાયને મળવા આવ્યો, કન્યાનો બાપ આવ્યો. હા, સૌરાષ્ટ્ર કી ધૂન હૈ. હાલો પ્રભુ, તમને ગમે છે ને ભાઈ? પાછું ઠીક, કારણ કે હજી 5 દિવસ અમારે રહેવું છે ને, એટલે પૂછી પૂછીને કામ કરીએ. તમને એમ થાય કે આ લોકો એનું જ અંકાર. ગિરનાર દેખાય? હા હા, તળેટી સમીપે એવું લાગ્યા કરે છે કે હજી ક્યાંક કરતાલ વાગ્યા કરે છે, એ હજી ક્યાંક તલ કરતાલ વાગ્યા કરે છે. તો વેવાય મળવા આવ્યો, બધાને પૂછે મારા વેવાય ક્યાંક, આગળ જાઓ વેવાય ક્યાં, આગળ જાઓ. બજારમાં ભિખારી નીકળે એટલે વેપારી શું કે, આગળ. બીજું દુકાન, આગળ. ત્રીજો, આગળ. પેલો કે રેલવે સ્ટેશન આવી ગયું, તો ચોથા કહું તો ગોઠવાઈ જા, આગળ. તારે ક્યાં ટિકિટ લેવી છે? એમ પેલા વેવાય ને બધા કે આગળ, કોઈ ધ્યાને નહીં આપે કન્યાના બાપ સામે. અને આભો થઈ ગયો તો કે આ શું છે, આગળ આગળ આગળ. 2 માઇલ આગળ આવ્યો, ગામમાં ઉતારાના મકાન નક્કી કર્યા. એને ઈશારો કર્યો કન્યાને બાપે, તાળા મારી દો, આને ગામમાં લઈ જવા એવું છે. એ મકાનમાં કાંઈ આને ઉતારા, આ તો કેટલા આવ્યા છે નાની જમાવટ. આગળ આગળ પહોંચ્યો, ત્યાં તો ધૂળની ડમરી ઉડે, કોઈનું ખેતર, અને એમાં સાધુડા ઉતર્યા બધા, ગોપીચંદન ના તિલક ને ગળામાં તુલસી ની માળા, હાથમાં કરતાર, નરસૈયાને ટણ સુધી ધોતી, કસુ વાળું અંગરખું, વૈષ્ણવ નું તિલક, માથે નરસિંહ ની પ્રસિદ્ધ ટોપી, હાથમાં કરતાલ અને નરસૈયો વચ્ચે દીકરાને પરણાવો આવેલો બાપ, ગરબી ગવડાવે, રાસ મંડળ શરૂ થયું. જાણે ને અમે જાણીએ, I love.
લક્ષ્મીજીના વખાણે રે સ્વર બેર બેર પરગટ ઘટ ફેર ફેર નટવર નાચે આજ પરગટ ઘટ ફેર ફેર નટવર નાચે આજ પરગટ ઘટ ફેર ફેર નટવર નાચે આજ પરગટ ઘટ ફેર ફેર નટવર નાચે પરગટ ઘટ ફેર ફેર ડમરી ઉડે બધાના મોઢા ધૂળ ધૂળ થઈ ગયેલા એક ગરબી પૂરી થઈ નરસિંહ મહેતાને કોઈએ કહ્યું કે તમારા વિવાહ મળવા આવ્યા છે કુંડાળામાં લઈ લ્યો આપણો સગો એ જે રામ ભજન કરે જાકે પ્રિય ન રામ વૈદેહી જેને રામ વૈદેહી પ્રિય ન હોય એ ગમે તેટલો નજીકનો સગો હોય તો તજી કોટી બેરી સમ જદપી પરમ સ્નેહી તુલસીદાસજી મીરાબાઈએ તુલસીદાસજીને પત્ર લખ્યો ચિત્રકૂટ કે મારે કરવું શું તુલસીદાસજીનો આ જવાબ હતો કે મીરા મારો અંગત અભિપ્રાય આ છે કે જાકે પ્રિય ન રામ વૈદેહી જેને રાધેશ્યામ રામ કૃષ્ણ રામ સીતા પ્રિય ન હોય ગમે તેટલા નજીકના સગા હોય કોટી વેરી સમાન એનો ત્યાગ કરો અને મીરા નીકળી ગયા આપણો સગો એ જે આપણી સાથે હરિભજન કરે નરસિંહાને કહ્યું પણ મારા થોડોક વ્યવહાર સાચવવો જોઈએ બધું ઠીક શાંત આવ્યા બેઠ્યા નરસિંહ મહેતા એ કહ્યું મને કઈ વ્યવહારમાં ખબર પડે નહીં માફ કરજો સન્માન થયું પછી તો હાથ પકડીને વેવાઈઓ નીકળ્યા સાધુડાનું ટોળું પાછળ લાલદાસ ને મયારામ ને ચંપકદાસ ને આવા બધા સાધુ સંતો બધા નીકળ્યા મુરારીદાસ બધા બધા છે ને આ બીજાને એમ ન થાય કે વળી એનું નામ કેમ ન લીધું પણ અમારે સાધુઓમાં દાસ શબ્દ પાછળ આવે રામ અને દાસ આવે મેં ગઈકાલે પહેલાં દીધું બ્રાહ્મણમાં શંકર શબ્દ પાછળ વપરાતો સાધુમાં ખાસ કરીને અમારે વૈષ્ણવ સાધુઓમાં છેલ્લે દાસ આવે ને કાં રામ આવે આ એક નિયમ હતો છોકરાઓનું નામ પાડત આવું હવે થોડા ફેરફાર થઈ ગયા બાકી નહીંતર આવું હતું કે જે કંઈક શાસ્ત્રીય નામ હોય ગ્રંથિય નામ હોય એવા એવા નામો રખતા હતા નીકળ્યા બધા તિલક બધા કરેલા જ્યાં ડેરા તંબુ જોયા ને ધજાઓ ફરકતી જોઈ નરસિંહ મહેતાને થયું કે આવી ગયો નહીતર આપણે કઈ આ ડેરા તંબા હોય કઈ આપણે એ મુખ્ય ઊંચો તંબુ હતો દ્વારિકાધીશના નિશાનની ધજા જોઈ ઉપર નરસિંહાની આંખમાં આંસુ આવી ગયા કૌંતેય પ્રતિજાનિહી નમે ભક્ત પ્રણશ્યતિ આવી ગયો ભરોસો પછી તો કેટલો આનંદ થયો હશે વિવાહનો હાથ પકડીને લઈ ગયા અંદર ભગવાનની મોજડી પડેલી આગળ મખમલના ગાદલા ઉપર મોજડી મોજડીમાં જે હીરા હતા એવા ચમકે કે કોઈ દીવા બત્તીની જરૂર નહીં મોજડીના હીરા હારના હીરાનું તો રામ જાણે શું હશે એ નરસિંહ મહેતાનો વિવાહ તો મોજડી જોવા માંડ્યો કે મેળ ખાય તો ચોરી લઉં લે એલા આવા વિચાર તારે કરાય તું કન્યાનો બાપ છો
મનનો ભરોસો કરવો નહીં, મરતા સુધી ન કરવો. મન ક્યારે દગો દે કઈ કહેવાય નહીં, મનનો ભરોસો ન કરવો. આખું યાદવ કુળ ઉભું થઈ ગયું. ભગવાન કૃષ્ણ વાથે આ રુક્ષ્મણીજી વાત, પધારો પધારો મહેતાજી પધારો. બહુ મોડું કર્યું પ્રભુ, બધા હટી ગયા, ગાજી તક્યા ખાલી કરી દીધા. કન્યાનો બાપ જોઈ રહ્યો કે આ શું છે. નરસિંહ મહેતાને પૂછ્યું કે આ બધા મારા માણસો પેઢીઓમાં કામ, બધા જુદી જુદી પેઢીઓમાં કરતો, હું તો આમાં ઘણાને ઓળખતો નથી, ક્યાંથી આવ્યા છે. પણ હવે ઓફિસ વાળાને ખબર હોય કેટલા બધા આપણા કામ, આ મુખ્ય આપણું કામ કરનારા આજે ઊભા છે. રુક્ષ્મણી કીધું, આપણે આના કામ વાળા છીએ. ભગવાને કીધું, કામ વાળા નહીં તો બીજા શું છીએ આપણે, નહીં તો શું કામ આવીએ. એને આપણને કીધું જ કે કામ વાળા નહીં તો શું છીએ આપણે, હું ભક્ત ને પરાધીન છું. હા, આ જેની પ્રતિજ્ઞા છે. નરસિંહ મહેતા એ વેવાઈ બહુ લાંબુ આખ્યાનમાં આવે છે. હું તો તમને એ જ કહેવા માંગતો હતો કે સંત અને ભગવંત હંમેશા પાછળ, અમારો શિવ પાછળ, અને એ જ શિવનો અવતાર હનુમાન. પાછે પવન તન Thank you.
ઉપર ભસ્મ લગાવ્યું છે, જટિલ દિગંબર, એની સાથે કોઈ સારા માણસો નથી. નાના નાના બાળકો વડીલોને કહે છે એને બહુ પુણ્યો કર્યા હશે, જીવતા રહેશે, જીવતા રહેશે એ લગ્ન વિધિ જોઈ શકશે, બાકી વરરાજાને જોયા પછી કોઈ જીવતા નહીં રહે. ગામમાં ભયું વાતાવરણ, ભગવાન શિવજીનો સમાજ, પૂછતા પૂછતા લગ્ન મંડપ જરાય અસર ન થઈ શિવજી. એમણે ગણો ને પૂછવું ખરું, ભાઈ કેમ આ ગામમાં આવો રિવાજ છે, સામૈયા વાળા બધું મૂકી મૂકીને ભાગે આવું થઈ હશે. મહારાજ આવો રિવાજ ન હોય, આપણા પગલા નો આ પ્રતાપ છે. પ્રભુ લગ્ન મંડપ ના દ્વારે ભગવાન પહોંચ્યા ત્યારે એના સાસુ મહિનાજી, ખૂબ હૃદયમાં ભાવ હતો કે મારો જમાઈ કેટલો રૂપાળો હશે, મારી દીકરીએ કેટલું તપ કર્યું, નારદજીના આશીર્વાદ, સપ્તઋષિના આશીર્વાદ. બહુ પ્રસન્ન માતા હતી કે મારો જમાઈ કેટલો રૂપાળો હશે, મારી દીકરીનું ભાગ્ય કેટલું દિવ્ય. આમાં આરતી સજાવીને આવ્યા છે મહિના. પણ ભગવાન શિવ અને એના સમાજને એના ભીષણ અને વિકટ વેશને જોતા મહિનાના આત્માથી આરતી પડી. સંતો એમ કહે છે કે શરૂઆતમાં આરતી પડી ગઈ એનો એક અર્થ એવો હતો કે શંકરજીના ભાલમાં ચંદ્ર જોયો એટલે આરતી પડી. કારણ કે મહિનાએ જયારે આરતી બનાવી ત્યારે એને એવો ભાવ હતો કે હું એટલી સરસ આરતીના દીપ પ્રગટાવી અને એટલી કલાત્મક આરતી તૈયાર કરી કે મારા જમાઈની આરતી ઉતારીશ તો એ આરતીના દીવા જોઈને પ્રસન્ન થાય. અને આટલા ભાવ લઈને આવેલી જેમ આરતી ઉતારવા ગઈ ત્યાં ભાલમાં ચંદ્ર જોયો, ચંદ્રને જોતા આરતી પડી ગઈ કે જેના ભાલમાં સ્વયં ચંદ્ર હોય તેની આગળ અમારા દીવાની શું કિંમત. આરતી પડી સ્વાભાવિક. અને કથાકારો એમ કહે છે કે ત્યારથી આ રિવાજ શરૂ થયેલો કે વરરાજો પરણે ત્યારે એના સાથામાં પીછી રાખે અને પીછીમાં નાનો એવો બલ્બો હોય. શંકરથી શરૂઆત, કારણ કે શંકરજી ને તો ચંદ્ર ની સગવડ હતી. આપણે કઈ એવી સગવડ નહીં તો બીજું પણ કઈ ટમકું કરવું પડે એટલે લોકો હવે તો નીકળી ગયું, પણ નહીં તો પીછી ને એમાં બલ્બ એનું વાયરિંગ કોટના ખિસ્સામાં હોય તો તાફામાં પાવર બેટરી નાખી હોય, કારણ કે અંદર તો બેટરી હોય નહીં એટલે બહારથી જ એને નાખવું પડે. મેં ગઈકાલે તમને કીધું વરરાજાની શું હાલત છે. લીલો બલ્બ રાખો હરિયાળું જીવન થાય, લાલ બલ્બ ગોળું કૂદે બલ્બ થાય ન થાય થાય. આ ત્યારથી રિવાજ શરૂ થયો હશે એવું લાગે. શિવજીના ભાલનો ચંદ્ર જોઈ આપણા દેશમાં બે વંશ થયા, પ્રધાન વંશ સૂર્યવંશ અને ચંદ્રવંશ. શિવજીને તો કોઈ વંશ નથી, એ તો અજન્માનો લોકા અજન્મા છે, એને કોઈ પરંપરા. પણ શિવ છે ચંદ્ર અને સૂર્ય વંશની સંસ્કૃતિનો સમન્વય, કેમકે એ ચંદ્રને ભાલમાં રાખે છે, ઊંચાઈ આપી છે ચંદ્રને, અને સૂર્ય વંશની પૂજા કરે છે. સૂર્ય વંશના રામ એના ઈષ્ટ દેવ છે, એથી સૂર્ય અને ચંદ્ર બંનેનો સમન્વય શિવમાં છે. બાકી શિવને તો કોઈ પરંપરા, ઘણા લોકો અમારી પાસે આવે શંકરનો જન્મ દિવસ કરો, ઘણા લોકો એવું માને ને ખબર ન હોય તો માને શિવરાત્રિએ શંકરજીનો જન્મ દિવસ, રામનવમી, રામનવમ, અષ્ટમી, જન્માષ્ટમી, પણ એમ શિવરાત્રિ શંકર શિવજીનો જન્મ છે જ ને, શિવલિંગ એટલે એના ખોટા અર્થો તમે નહીં કરો. શિવલિંગ ની આગળનો એક શબ્દ તમે ભૂલી ન જાઓ કે જ્યોતિર્લિંગ છે. એ લિંગ તો પછી એક આકાર, બાકી શિવ એ જ્યોતિ સ્વરૂપ છે. જ્યોતિર્લિંગ હૈ, એક જ્યોતિ કા લિંગ હૈ અમારો શિવ પાછળ, અને એ જ શિવ નો અવતાર હનુમાન. પાછે પવન તન શિવના, પાછે
શિવજી પાછળ છે. શિવજી કહ્યું જેને સન્માન ની ભૂખ હોય એનો પણ જવા દો. બધાને ઉતારા મળ્યા દેવતાઓને, અને શંકર ભગવાન નો સમાજ પ્રયત્ન તો એમ કહે છે
કે શરૂઆતમાં આરતી પડી ગઈ એનો એક અર્થ એવો હતો કે શંકરજીના ભાલમાં ચંદ્ર જોયો એટલે આરતી પડી. કારણ કે મહિનાએ જયારે આરતી બનાવી ત્યારે એને એવો ભાવ હતો કે હું એટલી સરસ આરતીના દીપ પ્રગટાવી અને એટલી કલાત્મક આરતી તૈયાર કરી કે મારા જમાઈની આરતી ઉતારીશ તો એ આરતીના દીવા જોઈને પ્રસન્ન થઈ. અને આટલા ભાવ લઈને આવેલી જેમ આરતી ઉતારવા ગઈ ત્યાં ભાલમાં ચંદ્ર જોયો, ચંદ્રને જોતા આરતી પડી ગઈ કે જેના ભાલમાં સ્વયં ચંદ્ર હોય એની આગળ અમારા દીવાની શું કિંમત. આરતી પડી સ્વાભાવિક. અને કથાકારો એમ કહે છે કે ત્યારથી આ રિવાજ શરૂ થયેલો કે વરરાજો પરણે ત્યારે એના સાફામાં પીછી રાખે અને પીછીમાં નાનો એવો બલ્બો હોય. શંકરથી શરૂઆત કરી, કારણ કે શંકરજીને તો ચંદ્રની સગવડ હતી. આપણે તો કાંઈ એવી સગવડ નહીં તો બીજું પણ કાંઈ ટમકું કરવું પડે એટલે લોકો હવે તો નીકળી ગયું પણ નહીં તો પીછી ને એમાં બલ્બ એનું વાયરિંગ કેવું બધું હવે તો હવે નથી જતા ભગવાન. અને બાજુ એ બલ્બ હોય ને એ પણ મોટે ભાગે લોકો લાલ રંગ નો લાલ રંગ ખતરા ત્યારથી રિવાજ શરૂ થયો હશે એવું લાગે. શિવજીના ભાલનો ચંદ્ર જોઈ આપણા દેશમાં બે વંશ થયા, પ્રધાન વંશ સૂર્યવંશ અને ચંદ્રવંશ. શિવજીને તો કોઈ વંશ નથી, એ તો અજન્માનો લોકા અજન્મા છે, એને કોઈ પરંપરા. પણ શિવ છે ચંદ્ર અને સૂર્ય વંશની સંસ્કૃતિનો સમન્વય. કેમકે એ ચંદ્રને ભાલમાં રાખે છે, ઊંચાઈ આપી છે ચંદ્રને, અને સૂર્ય વંશની પૂજા કરે. સૂર્યવંશના રામ એના ઈષ્ટદેવ છે, એથી સૂર્ય અને ચંદ્ર બંનેનો સમન્વય શિવમાં છે. બાકી શિવને તો કોઈ પરંપરા, ઘણા લોકો અમારી પાસે આવે શંકરનો જન્મ દિવસ કર્યો, ઘણા લોકો એવું માને ને ખબર ન હોય તો માને શિવરાત્રિ એ શંકરજીનો જન્મ દિવસ, રામનવમી રામનવ અષ્ટમી જન્માષ્ટમી, પણ એમ શિવરાત્રિ શંકર શિવજીનો જન્મ છે જ ને, અજન્મા છે એનું ક્યાં નામ. એ તો જ્યોતિ સ્વરૂપ છે. આ લોકોએ મને ખબર નહીં કે આ લિંગના અર્થો પણ ખોટા કર્યા છે લોકો. શિવલિંગના અર્થો પણ, શિવલિંગ એટલે એના ખોટા અર્થો તમે નહીં કરો. શિવલિંગની આગળનો એક શબ્દ તમે ભૂલી ન જાઓ, એ જ્યોતિર્લિંગ છે. એ લિંગ તો પછી એક આકાર, બાકી શિવ એ જ્યોતિ સ્વરૂપ છે. જ્યોતિર્લિંગ હૈ, એક જ્યોતિ કા લિંગ હૈ. લિંગના ખોટા અર્થો લોકોએ કર્યા છે કે શિવલિંગની પૂજા મુક્તિ થાય કે નામ લિંગના, તમે ગલત અર્થ ન કરો. જ્યોતિર્લિંગ જ્યોતિલિંગ, શિવ જ્યોતિ સ્વરૂપ, આત્મા જ્યોતિ સ્વરૂપ હૈ. જગત આત્મા મહેશ પુરારી, સ્વામીજી કે શબ્દ હૈ, જગત નો આત્મા શિવ. ભગવાન શંકરાચાર્ય ભી કહેતે આત્માંતમ ગિરિજામતિ શિવ સમગ્ર જગત તો આત્મા છે, જ્યોતિ છે આત્મા. જ્યોતિ જતી રહે, આપણે નથી કહેતા ભાઈ તેજમાં તેજ સમાય ગયો, શિવ જતો રહે માણસ ખલાસ. શિવલિંગ ના ખોટા અર્થો કર્યા છે. તો શંકર ભગવાન ચંદ્ર અને સૂર્ય વંશ નો સમન્વય છે, બહુત અચ્છા લગતા હે. તેથી રામ વંશમાં સૂર્ય વંશમાં સંપૂર્ણ મર્યાદા, ચંદ્ર વંશમાં બહુ મર્યાદા, આખા વંશમાં મર્યાદા દેખાતી નથી. શંકર ભગવાન સમન્વય છે, તેથી શંકર નો એક પક્ષ મર્યાદા થી સુરક્ષિત છે, બીજો પક્ષ શિવજી નો મર્યાદા દેખાતી પણ નથી, અમંગલ દેખાય છે.
સ્મશાન ની ભસ્મ લગાવી. એક બાજુ કેટલી પવિત્રતા શ્રી ગંગાજી, બીજી બાજુ ભસ્મ. એક બાજુ ચંદ્રમામાં અમૃત, બીજી બાજુ ગળામાં વિષ. સમન્વય હે દોનો કો રખકર બેઠે હૈ વો. શિવ નું ચરિત્ર અદભુત છે, એટલે તુલસીદાસજી શિવ ચરિત્ર પ્રથમ લખે, ઉસકો ઠીક સે સમજ. શંકર ભગવાન બિલડી ની પાછળ નાચતા પણ દેખાય, અને એ શંકર મર્યાદા પુરુષોત્તમ ની રામ ની કથા કહેતી વખતે વસ્ત્ર પરિધાન કરી કૈલાસ ના ઉત્તમ શિખર પર મર્યાદા. મિત્ર, ચંદ્રવંશ ની અસર અને સૂર્યવંશ ની અસર શિવ ચરિત્ર માં તમને દેખાય. અમે ભીલડી જાત ભિખારી, એ અમે ભીલડી જાત જાજા રે જોગી મત કર પ્રીત ચરિત્ર માં કઈ નૃત્ય નથી, સમગ્ર રામ ચરિત્ર મેં